આપણે નવી બાઇક લીધી છે, હોર્નેટે પાછી વેચી દીધી ને અત્યારે મારી નવી બાઇક આવી ગઈ છે આપણી પાસે. આ જો આપણે હોર્નેટની સુંદરી અત્યારે આમાં આવી ગઈ, જોયું? હોર્નેટમાંથી કાઢી આમાં નાખી દીધી છે આ બાઇક આપણી. હેલો, કેમ છો ભાઈ લોગ? મજામાં ને? તમે મજામાં તો હું પણ મજામાં. તો જો અત્યારમાં ટ્રાફિક અને ભાઈ આપણે જઈ રહ્યા છીએ અત્યારે સિટીમાં, બોલે તો રાજકોટ. અત્યારે જવું છે સિટી રાજકોટ. ત્યાં જઈ ત્યાં ઓફિસે મિટિંગ છે, એમાં જવાનું છે. મિટિંગમાંથી જઈ મિટિંગમાંથી ત્યાંથી સુધી પછી આગળ વિચારશું કે અંદર જશું કે પાછા બહાર નીકળશું. તો હાલો હું અત્યારે નીકળું. લોક તો ચાલુ જશે, એમાં મ્યુઝિક આવશે. હલો, તો ભાઈ ગોંડલ છોકરી પૂગી ગયા. કેટલા મહિના પછી અહીંયા હું છો પાછો? ઘણા મહિના ગોંડલ છોકરી BIDS સ્ટેશન. Thank you.
એટલા માટે મારે આ કરવું પડે. એટલે મેં પછી એને આમ જોઈને રોકાવી રોકી દે, પછી ખેંચી લીધું આગળ ટૂકી જો ને પછી રિવર કવે નથી રોકવું. હવે સુધી ના જે કરો એ કરો. એ આ હેલ્મેટને કારણે, હેલ્મેટ હોત ને તો રોકાવે જ નહીં. ભાઈ તો પૂગી ગયા સાપર, જઈએ આપણા આરબી વ્લોગ્સની. બિહાર કે આરબી? આરબી ભાઈ નામ થોડું ક્યારે કન્ફ્યુઝન વર્ષે, આરબી ને બિહાર ને બધે હાલે એમ. હવે ફાકી લેતી જવી પડી આજે, કાયમી નો ફાગી ખવડાવે. બોલો ક્યાં છે એ, ઉકળી ગયો લાગે મારા અંદાજ પ્રમાણે. એ તો ફાઈનલ છે. હા ભાઈ એટલા દિવસ નથી દેખાતા, કાળુભાઈ ને પૂછવું પડી. કેમ છો? તો જો ભાઈ આપણે નવી બાઇક લીધી છે, હોર્નેટે પાછી વેચી દીધી ને અત્યારે પાછી નવી બાઇક આવી ગઈ છે આપણી પાસે. તો ઊભા રહો તમને બતાવું, નામ નહીં દઈ. તમને ખબર હોય તો મને કમેન્ટ કરીને કહેજો કઈ ગાડી છે. આ જો આપણા હોર્નેટની સુંદડી અત્યારે આમાં આવી ગઈ, જોયું? હોર્નેટમાંથી કાઢી આમાં નાખી દીધી છે આ બાઇક આપણી. ભાઈ લોગો નહીં આવે આપણી બાઇક. જો ચાવી બાવી બધી આવી ગઈ, આરસી આવી ગઈ છે, મારે વોલેટમાં મેં આરસી નાખી દીધી છે આપણી બાઇક. કમેન્ટ કરીને કહો કેવી બાઇક છે. હવે આજે આપણે આ બાઇક ઉપર આપણી રાઇડ કરશું. ઊભા રહો તો હવે આલોનભાઈ બતાવી દઉં, રિવીલ કરી દઉં છું પૂરી. હાલો કઈ બાઇક છે મને કમેન્ટ કરીને કહેજો, આમાં કંઈ દેખાતું નથી. હેલો, તો જો ભાઈ આજનું પ્લાનિંગ અહીંયા ખતમ. ને એક વાત કહી દઉં, જે બાઇક મેં તમને બતાવ્યું છે આપણે લીધું નથી, આપણા ફ્રેન્ડનું છે. એપ્રિલ ફૂલ બનાવ્યા હતા ખાલી, મારો દોસ્તાર મને પ્લાનિંગ આપી મને કે આપણે એપ્રિલ ફૂલ બનાવીએ, એટલે બધાને એપ્રિલ ફૂલ બનાવ્યા છે. તો ભાઈ આને બાઇક આપણે લેશું વેળા મોડું, એવું પછી બાઇક લેશું. એ નહીં લેશું, એનાથી સારું હશે, કેમ કે આપણે અત્યારે હોર્નેટ છે એમાં એને કરતાં વધારે પાવર છે. એમાં ગાડી જે ચલાવ્યું ને એ સોની માથે જતું નથી. પહેલાં તો એની સ્પીડ છે ખાલી હોય, એ ભાઈ આપણે પસંદ નથી આવતો. આપણે પાવર હોય છે સારો છે. પછી એમાં જ્યારે મને પિકઅપ એટલું કંઈ લાગ્યું નથી. પિકઅપ છે બાઇક નહીં, બાઇક એક નંબર છે, પણ મને પિકઅપ એવું કંઈ લાગ્યું નહીં. મેં ચલાવ્યું ને એમાં ખબર નથી પડતી. આ તો આમ એક વ્હીલ થાવીને જોઈએ ને તો મજા આવે ગાડી. તો નહીં બાઇક બેસ્ટ હતું. તો હાલો અત્યારે તો હું જાઉં છું અમદાવાદ. મેં તમને વાત કરી એ પ્રમાણે કેમેરો લેવા જાઉં છું, તે કાલના બ્લોગમાં હશે કેમેરો. તો અત્યારે અહીં બેઠો છું, બસનો વેઇટ કરું છું. જો રસ્તા ઉપર બેઠો છું.
તો અત્યારે હું બસનો વેઇટ કરું છું, બસ આવે એટલે આપણે સીધા બસમાં બેઠી અમદાવાદ. અમદાવાદ એક ફ્રેન્ડ છે, એને કહી દીધું છે એ આવી જશે મને લેવા, એ મને લઈ જશે. સવારે 8 વાગે મળી કેમેરો ડાયરેક્ટ ભાઈ જે ભાઈ પાસેથી લેવાનો છે લઈ, અને પછી વ્લોગ હું સ્ટાર્ટ કરી. તો હાલો મળીએ ત્યાં સુધી, બાય બાય. અને ભાઈ નવા હોય તો લાઇક પકડજો વિડીયોને, અને શેર પકડશો અને સબસ્ક્રાઈબ પણ કરજો, કેમ કે કેમેરો નવો આવે છે. કેમેરો નવો આવે તો લોગે નવા આવશે, કન્ટેન્ટ એક સારું આવશે તો મજા આવશે તમને જોવાની, એન્ટરટેનમેન્ટ થશે. તો ભૂલ્યા વગરના સબસ્ક્રાઈબ ના કર્યું હોય એ સબસ્ક્રાઈબ કરી લેજો. તો હાલો અત્યારે ભાઈ વ્લોગને એન્ડ કરું છું. અત્યારે ઓલરેડી વાગી ગયા છે રાતના 1:30 વાગી ગયો છે, બસ આવે જ છે, બસ ટાઈમ છે. બાપુએ કીધું છે કે હું બસ પહોંચું છું, તે પૂગી જાય. તો હાલો મળીએ કાલે, ત્યાં સુધી બાય બાય એન્ડ ગુડ નાઇટ. હું પાડી જઈને સૂઈ જવાનું છે એટલે ગુડ નાઇટ. તો કાલે મળીએ.